टाइगर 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 ગરીબ મારો કાંધીમાં ટીંગાઈ ગયો ને તોય નીકળી નતો નિર્યા કેવો મારો ભાઈ આનો ક્યાં છે આ મારું હળ જબરું છે હો ભાઈ હે આ જબરું છે હું મેલું તાકાત તો જઈને પકડી લીધું હો મારો ભાઈ કે આટી મારી છો યાર બોલે મારે ને આટલી મારે કે બાતો માતાજી ગઈ છે એ ગેસ છે હે કબાટા ઓલું પકડવાનું છે લઈ લે હે બરોબર નહીં પકડી રાખ્યા એ ઠગ્યા એમ ઝડપ લે કેટારે જો જામે લો મૂકી દો મેલદો ની બાટલો બીટ દો એ ઘરમાં નહીં આવે પાછો ને નહીં એમ થોડું કમાર નથી મારવું જ નતું ભાઈ હું ગમે એવું હોય પતાવી દઉં બોલો દેવો પડે હવે આને છે ને ગંગનાથ મુચ્ચાવાનું છે હું જોઈએ જોઈએ રેડી ઓકે મિત્રો આને જંગલ વિસ્તારમાં છોડીને ધામેલ સાપ છે તમારું નામ શું છે અનિલ સંડેરા અનિલભાઈ સંડેની નાતે આયર સમીર નાથી સાપને પકડાયેલો છે અને ટેસ્યુ કરે છે જંગલ વિસ્તારમાં કોઈને કરડીએ શૂટ કરે તો આયુર્વેદી માનવું ને ઝાડ પત્તે માનવું ને તાત્કાલિક હોસ્પિટલ દાખલ થઈ જાવ ને એટલી મારી વિનંતી છે જય હિન્દ જય ભારત વંદે માતરમ આગળ તો નહીં આવે ને મારો વળીની તાકાત કેટલી છે તાકાત એટલે એક માણસ તો કઈ ન આવે કાંઠીમાં માણસ સુધી હા તો એ છે નહીં ए हाँ टाइगर बटूक आ यूट्यूब चैनल नी मौज ए हाँ कोबरा पकड़वानी चैनल नी मौज हाँ ए हाँ टाइगर बटूक नी मौज हाँ ऐसे नहीं મુકડા ની ઓળ રમાડો ભાઈ હરખ્યો વિડીયો લે ને 30 સેકન્ડ નો ઉભા રહેજો ભાઈ 30 સેકન્ડ નો મસ્તી નો લે આમ વિડીયો આમ સ્ટેટસ બને ને એમ
ખબર ન કરનારા ને મગજ ઘડીક ફરી ગઈ આવવા દીધો કા કરે. એની ઝડપી એટલે જોજો આડી અક્ષય જોજે આડી એટલું શૂટ રાહે ને કે થોડી તો તું કઈ હે હા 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 પેલા દુનિયાનું મોટું કાચી નીકળ્યું. આવો અજય કા આની રાવેથી પકડી. મિત્રો કોઈને કરડીએ શૂટ કરીએ તો આયુર્વેદી માનો ને તાંત્રિકને માનવો ને ઝાડ પત્તે માનવો ને તાત્કાલિક હોસ્પિટલ દાખલ થઈ જાય ને એટલી મારી વિનંતી છે. એટલી વિનંતી કરું છું કે મિત્રો કે મારી કોપી કરશો નહીં. કોપી કરશો તો જીવનું જોખમ થશે. મારું આમ પગી ગયું એ હવાળી વસ્તુ આવે ન લાગે. થર્ડ એવા ઘણા ઈચ્છા છે. મિત્રો આ એ બાવળ ઉપર ચડી ગયું છે, તમે જોઈ શકો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. ફરી નવા વિડીયો મળશું.